हेलो फ्रेंड्स, आज આપણે બનાવીશું ફરાળી સાબુદાણાની ખીચડી। એકદમ પરફેક્ટ છૂટી છૂટી બને છે। એના માટે પલાળેલા સાબુદાણાની અંદર આપણે લેવાનો છે અડધા કપ શેકેલા સિંગદાણાનો પાવડર। સારી રીતે મિક્સ કરી લો। હવે કઢાઈની અંદર 2 ચમચી તેલ મૂકી દો। 1 ચમચી જીરું મૂકવાનું છે અને લીલા મરચાં તીખાસ પ્રમાણે 3 થી 4 ઉમેરી દેવાના છે। 1 મીડિયમ સાઇઝના બટાકાને ઝીણું સમારી ઉમેરી દેવાનું છે। થોડું મીઠું ફરાળી ઉમેરી અને સારી રીતે મિક્સ કરી બટાકાને થવા દેવાનું છે। બટાકા એકદમ સરખી રીતે ચડી ગયા છે, તમે જોઈ શકો છો। હવે આપણે સાબુદાણા એડ કરી દેવાના છે। આગળ મરીનો પાવડર અડધી ચમચી, 1 મોટી ચમચી ખાંડ અને મીઠું ફરાળી સ્વાદ પ્રમાણે ઉમેરી સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને 5 મિનિટ જેવું થવા દેવાનું છે। પછી 1 ચમચી લીંબુનો રસ નાખી સારી રીતે મિક્સ કરી અને એકદમ સરખી રીતે છૂટી સાબુદાણાની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે।